આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે દૂધી ચણાની દાળનું શાક. તો ફ્રેન્ડ્સ, દૂધી ચણાની દાળનું શાક તમે અનેક વખત બનાવ્યું હશે, પણ એક વખત મારી આ નવી રીતે નવા મસાલા સાથે દૂધી ચણાની દાળનું શાક બનાવો. આંગળા ચાટતા રહી જાવ એટલું સ્વાદિષ્ટ આ શાક થશે અને નાનાથી મોટા બધાનું ફેવરિટ થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો ચાલો બનાવીએ ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું દૂધી ચણાની દાળનું શાક. તો એકદમ ચટપટા મસાલા સાથે દૂધી ચણાની દાળનું શાક બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ દૂધી લીધી છે. દૂધીની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ કૂણી દૂધી હોવી જોઈએ. અહીંયા જુઓ કે હું નખ ભરાવું ને તો દૂધીમાંથી પાણી છૂટું પડે છે. એવી રીતે એકદમ સરસ કૂણી દૂધી લેવાની છે. સાથે સાથે આપણે 50 ગ્રામ જેટલી ચણાની દાળ 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધી. અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરું ને તો ચણાની દાળનો દાણો આરામથી કટ થઈ જાય છે. અને સાથે આપણે 2 ટમેટાની જરૂર પડશે. તો પહેલાં તો આપણે દૂધી સમારી લઈએ. દૂધી સમારી લીધી છે, સાઈડ પર રાખી દઈશું. એક ખાંડણીમાં 5 કળી લસણ ઉમેરશું. મોટી કળી છે એટલે 5 કળી લીધી છે. નાનું લસણ હોય તો તમે 6 થી 7 કળી લઈ શકો છો, અને લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. લસણ સાથે ચપટી મીઠું ઉમેરી અને પહેલાં લસણ ખાંડી લેશું. લસણ ખાંડી લીધું છે, એની સાથે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. પહેલાં એકલું લસણ ખાંડી લેશો ને એટલે આ લસણની ચટણી ઝડપથી તૈયાર થશે. અહીંયા લસણની ચટણી તૈયાર છે, એક બાઉલમાં લઈ લેશું. ચટણી એક બાઉલમાં લીધી છે. હવે જે 2 ટમેટાં છે ને એની પ્યુરી કરી લઈએ. તો અહીંયા મેં 2 ટમેટા પીસી લીધા છે. ટમેટાની સાથે અત્યારે આપણે કોઈ વસ્તુ ઉમેરેલી નથી, એકલા ટમેટા જ પીસેલા છે. એની સાથે 1 ચમચી ચણાનો લોટ ઉમેરશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે અનેક વખત દૂધી ચણાની દાળનું શાક બનાવ્યું હશે, પણ એક વખત તમે મારી રીતે આ શાક બનાવી જોજો. આંગળા ચાટતા રહી જાવ ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે. તો ચણાનો લોટ અને લસણની ચટણી ટમેટાની પ્યુરી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણી શાક માટેની સ્પેશિયલ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે શાક બનાવી લઈએ. શાક ડાયરેક્ટ કુકરમાં જ બનાવશું, તો કુકરમાં તેલ ઉમેરશું. તો અહીંયા 1 મોટા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, સાથે 15 થી 20 મેથી દાણા અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરશું. હું લગભગ શાકની રેસીપીમાં મેથી દાણાનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખું છું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો આપણે મેથી દાણા ખાતા ન હોય, પણ તમે દાળ, શાક કે કોઈ પણ સંભારામાં થોડી મેથીનો ઉપયોગ કરશો ને તો ઘરના બધાની હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. એટલે શક્ય હોય ત્યાં સુધી આ રીતે તમે વઘારમાં મેથી ઉમેરી દો ને તો મેથીની કડવાશ પણ નહીં લાગે અને મેથીના અનેક ફાયદા પણ મળશે. તો થોડી જ વારમાં રાઈ, મેથી અને જીરું સરસ કકડી ગયા છે. હિંગ ઉમેરશું અને સાથે જ 15 થી 20 મીઠા લીમડાના પાન બારીક સમારી લીધા છે, એ પણ ઉમેરી દઈશું. મીઠો લીમડો પણ જનરલી આપણે આખા પાન ઉમેરીએ ને તો ખાવાવાળા અલગ કરીને કાઢી નાખતા હોય છે, પણ તમે બારીક સમારીને તમે મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરશો ને તો મીઠા લીમડાના પણ અઢળક ફાયદા મળશે. બધું એકદમ સરસ કકડી જાય ને એટલે તરત જ આપણે તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી છાંટા બહાર ના ઉડે. થોડી વાર પછી ઢાંકણ ખોલી અને મસાલા પેસ્ટ તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશો ને એટલે ગ્રેવી સરસ ઘટ તો થશે જ, સાથે સાથે સ્વાદ પણ બહુ મસ્ત આવશે. પણ ચણાનો લોટ 1 જ ચમચી ઉમેરવાનો છે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. જો ચણાનો લોટ થોડો પણ વધારે ઉમેરી દેશો ને તો ગ્રેવી વધારે ઘટ થઈ જશે, પરિણામે તમારા શાકમાં ઉમેરેલું તેલ તમારે બિલકુલ છૂટું નહીં પડે. આપણે કારણ ગુજરાત છે ને કે જે જોવું ગમે એ ખાવું ગમે. શાકનો જો દેખાવ સરસ હોય ને તો 1 રોટલીની જગ્યાએ તમે 2 રોટલી ખાઈ જાઓ. એટલે આપણા કાઠિયાવાડી શાક બધા એકદમ સરસ લાલ ચટક જ હોય છે. હવે ટમેટાની પ્યુરી આપણે એકદમ સરસ સાંતળી લેવાની છે, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. વારમાં શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો પલાળી રાખેલી ચણાની દાળ છે એ પહેલાં ઉમેરી દઈશું.
અને દાળને એકાદી મિનિટ મસાલા સાથે સાંતળી લેશું. શાક તો ફ્રેન્ડ્સ અલગ અલગ પ્રકારના આપણા બધાના ઘરમાં રોજ બનતા જ હોય છે, પણ થોડી તમે મેથડ અલગ કરશો ને તો શાકનો ટેસ્ટ બદલી જશે, સાથે સાથે શાકમાં ઉમેરેલા મસાલા પણ ઉભરીને આવશે. મારી દરેક રેસીપીમાં હું તમને ટકોર કરું છું કે મારા બનતા પ્રયત્ન એવા જ હોય છે કે ઓછા મસાલામાં વધારે સ્વાદિષ્ટ રેસીપી તમારી સાથે શેર કરું. હવે અહીંયા થોડી જ વારમાં આપણી ચણાની દાળ પણ સરસ સંતળાઈ ગઈ છે. હવે સમારી રાખેલા દૂધીના ટુકડા ઉમેરી દઈએ. તો અહીંયા દૂધી પણ સરસ મિક્સ કરી લીધી છે. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે લસણની ચટણી બનાવીને ત્યારે પણ ઉમેરેલું, એટલે જાળવીને ઉમેરવાનું. 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. કશ્મીરી મરચું ઉમેરવાથી શાકનો કલર બહુ સરસ આવે છે, પણ શાક તીખું નથી થતું. પણ મરચું પાવડર પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું ઉમેરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. બધો જ મસાલો આપણે સરસ મિક્સ કરી લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું, જેથી મસાલા પ્રોપર સંતળાઈ જાય અને તળિયે બિલકુલ ચીપકે નહીં. માત્ર 2 મિનિટ મસાલા સાથે આપણે દૂધી અને ચણાની દાળ એકદમ સરસ સાંતળી લીધી છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે કુકરમાં 1 કપ જેટલું પાણી ઉમેરશું. ચણાની દાળ છે એટલે બફાવા માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખશું. પણ જો તમે એકલી દૂધીનું શાક કુકરમાં બનાવતા હોય ને તો ફ્રેન્ડ્સ તમારે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. દૂધીને કુકરમાં વઘાર કરી મસાલા કરી અને તમે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર માત્ર 2 સીટી કરશો ને તો પણ પાણી ઉમેર્યા વગર તમારું દૂધીનું શાક એકદમ મસ્ત કૂક થઈ જશે. પણ ચણાની દાળ છે એટલે પાણી ઉમેરવું ખાસ જરૂરી છે. કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં માત્ર 2 સીટી થશું. કારણ કે આપણે દૂધી અને ચણાની દાળને મસાલા સાથે ઓલરેડી 30 થી 40% જેટલું તો કૂક કરી જ લીધું છે. ગેસની ફ્લેમ ધીમી રાખશું. કુકરમાં માત્ર 2 સીટી કરશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ઢાંકણ ખોલી અને ચેક કરી તો અહીંયા તમે જુઓ આપણું શાક પરફેક્ટ રસા સાથે એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. અને તમે જુઓ કે આપણે માત્ર 1 ચમચી ચણાનો લોટ ઉમેર્યો તો રસો કેટલો સરસ ઘટ તૈયાર થયો છે. અહીંયા તમે જુઓ કે દાળનો દાણો એકદમ સરસ બફાઈ ગયો છે. દાળ એકદમ સરસ મેશ થાય છે. હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું. 1 ચમચી ગોળ ઉમેરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો અને શાકમાં ગળાશ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. અને સાથે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દે. આ શાકમાં કોથમરીનું પ્રમાણ પણ થોડું વધારે રાખશું. બધું જ હળવા હાથે મિક્સ કરી દઈશું. શાક ગરમ હોવાથી ગોળ તરત જ ઓગળી જશે. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે કેટલો મસ્ત શાકનો દેખાવ આવે છે. આ શાક તમે રોટલી ભાખરી કે પૂરી પરોઠા સાથે ખાઈ શકો છો કે પછી તમે ભાત સાથે પણ આ શાક ખાશો ને બહુ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.